नमस्कार दर्शक मित्रों, बुलेटिन इंडिया विशेष रजूआत में आपनु स्वागत छे। हूँ छु आपनी साथे प्रीति। दर्शक मित्रों, श्रावण मासनु महत्व शिव भक्तों में सौथी वधारे होय छे। देवबोड़ी एकादशी पछीथी शुरू थता चातुर्मासनो आ प्रथम महीनो होय छे। श्रावण मास में शिव भक्तों में भक्तो लीन बनी जता होय छे। तो श्रावण महीनो एटले के हिंदू पंचांगनो सौथी वधु पवित्र महीनो, देवादिदेव महादेव ने भजवा माटेनो सर्वोत्तम महीनो। श्रावण में अनेक शिव भक्तों शिवनी पूजा अर्चना में लीन थता होय छे। त्यारे आवाज एक हिम्मतनगर ना नारण भाई प्रजापति छे, जे छेल्ला 3 वर्षथी शिवजीनी पूजा करे छे। तो जोईए नारण भाई ने शिव भक्ति। श्रावण मास में शिव भक्तों आखो मास उपवास करीने शिवलिंग पर दूध बिलीपत्र चढ़ावीने यथाशक्ति दान करीने ओम नमः शिवाय ना जाप करीने भगवान शिवना आशीर्वाद अने कृपा दृष्टि मेळवता होय छे। आ मास दरमियान शिव भक्तों आजुबाजुना प्रख्यात शिव मंदिरोना दर्शन करीने धन्यता अनुभवे छे। त्यारे हिम्मतनगर में श्रावण मास ने लेने शिव भक्तों में अनेरो उत्साह जोवा मळी रह्यो छे। हिम्मतनगर ना नारण भाई छेल्ले 3 वर्षथी महादेवनी भक्ति में लीन थया छे। दररोज नित्यक्रमे पूजा अर्चना करे छे। नारण भाई ने आ पूजा करनानी प्रेरणा मळवा पाछळ पण अनोखी कहानी छे। नारण भाईए तेमना माताने यादमां 3 वर्ष पहला 2018 માં એક કથાનું આયોજન કર્યું હતું, જેમાં કથાકારના શબ્દોને તેમના પર અનોખો પ્રભાવ પાડ્યો છે। કથામાં તેમણે પાર્થિવ શિવલિંગની પૂજાનું મહત્વ સમજાવ્યું। ત્યારબાદ નારણભાઈ નિત્યક્રમે શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરે છે। अकाल मृत्यु वो मरे जो काम करे चंडाल का, काल भी उसका क्या बिगाड़े जो भक्त हो महाकाल का। नमस्कार दर्शक मित्रों, बुलेटिन इंडिया की विशेष रजूआत साथ हूँ प्रदीप। दर्शक मित्रों, गुजरात नी अंदर, देशभर नी अंदर और समग्र भारत देश नी अंदर श्रावण मासनु कंईक अलग ज महत्व है। श्रावण मासनी अंदर महादेव की पूजा थी अनेक लोकोना दुख हरण थाय छे। अनेक लोकोना दुख महादेव खुद आवीने तेमना दुखनी पूजी करे छे। श्रावण मासनी अंदर अने साथे श्रावण मासनी साथे साथे श्रावण मासना सोमवारनो एक अनेरू महत्व छे, जेने श्रावण मास दरमियान श्रावणियो सोमवार तरीके पण ओळखवामां आवे छे। श्रावण मासनी अंदर शिवनी पूजा, शिवनी कथा अने शिवनो महिमानो एक अपरम एक पार रह्यो छे। दर्शक मित्रों, आजे आपणे वात करवी छे एक एवा ज शिव भक्त साथे, जे श्रावण मासनी दरमियान दररोज सवारमां 5:30 पोतानो नित्यक्रमनी शरूआत करे छे अने सवारे 10 वाग्या सुधी पोतानो नित्यक्रमनी अंदर भगवान शिवनी शिवलिंगनी स्थापना करे छे, शिवलिंग बनावे छे अने तेनी पूजा करे छे। अने फरी एक वार सांजे सूर्यास्तनी पहला ए ज शिवलिंगनुं एक विसर्जन करवामां आवे छे। आ श्रावण मास दरमियान, समग्र श्रावण मास दरमियान आ कार्यक्रम रूटीन रहे छे कि सवारमां 5:30 થી 10 સુધી પૂજા કરવાની અને સૂર્યાસ્ત પહેલાં તે જ શિવલિંગનું વિસર્જન કરવામાં આવે છે। તો એ શિવભક્ત સાથે મુલાકાત કરાવું છું અને શિવભક્ત સાથે વાત કરીશું કે આ પ્રેરણા ક્યાંથી મળી અને આમનાથી આજે પૂજા કરવાથી તેમને કેવો લાભ થાય છે, સાથે સાથે આ શિવ ભક્ત પાસેથી એ પણ જાણી છું કે શિવની મહિમાનો જે અપરંપાર જે કહેવાય છે તે અપરંપારની કહેવત સાચી છે કે ખોટી છે। નારાયણભાઈ, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયામાં। આપ રોજ રૂટીન સવારમાં શિવ ભક્ત કરી શિવની ભક્તિ કરો છો, પૂજા કરો છો, અર્ચના કરો છો, તો પહેલાં તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આપ આજે શિવની જે પૂજા કરો છો તેની પ્રેરણા આપને ક્યાંથી મળી? એની પ્રેરણા મેં ગાંધીનગર ગિરિબાપુની શિવકથા બેસાડી હતી, ત્યારે શિવકથામાં ગિરિબાપુએ એવું કીધેલું શિવકથા ચાલતી ત્યારે કે ભાઈ
जे पार्थिव शिवलिंग की पूजा करी ए बहु महत्व से पार्थिव शिवलिंग तो पार्थिव शिवलिंग ने हवार में आपड़े वेला उठी नाय धोई पूजा पाठ करी अने शिवलिंग बनावी अने इनी पूजा पाठ करी अने पछी सांजे विसर्जन करवू तो ए शिव पूजा ने बहु महत्व से पार्थिव शिवलिंग नो त्यारथी मने एवुं लाग्युं के आपणे गिरी बापूए कीधुं छे तो आपणे थी थाय त्यां सुधी आ त्रण वर्षथी दररोज આમ તો શ્રાવણ મહિનો પહેલેથી રહેતો જ હતો દર શ્રાવણ મહિનો આખો મહિનો પાસ કરતો જ પણ આ ત્રણ વર્ષથી તો એ પ્રેરણા થઈ ને કે ગિરિબાપુના કહેવાથી એને એનું સાંભળ્યું કથામાં કે ભાઈ આનું બહુ મહત્વ છે તો ત્યારથી મેં આ શિવ પૂંજાનું ચાલુ કર્યું છે નારાયણભાઈ આપે જેમ કીધું એમ કે આપણે શિવકથા ગાંધીનગરની અંદર બેસાડી અને શિવકથા બાદ આપણને પ્રેરણા મળી કે શિવનું પૂજે કરવી શિવલિંગની પૂજા કરવી જોઈએ મહાદેવની પૂજા કરવી જોઈએ શ્રાવણ માસ દરમિયાન તો આપ પહેલેથી શિવ ભક્તિ કરો જ છો પહેલેથી આપે જેમ જણાવ્યું કે શ્રાવણ માસની અંદર આપ શ્રાવણ માસનો ઉપવાસ પણ કરી રહ્યા છો તો એવી શિવ ભક્તિ જે આપે દર્શાવી કે શિવ કથા આપે જે કરાવી એની એક ઉત્સાહ ને એની એક પ્રેરણા ક્યાંથી મળી હતી આપને એની પ્રેરણા અમારા બાપ દાદા વખતથી શિવ ભક્ત જ હતા અને અમારે મારા દાદા હતા ને એ તો શિવના મંદિરે દરરોજ જે આરતી પૂજા કરતા એ મહંત હરે જ રહેતા હતા અને ત્યારથી ને શિવનું મહત્વ જ છે તે ત્યારથી અમે એમને એમ શિવનું મહત્વ કરતા રહી બીજા નંબરમાં મારા બા બાપુજી એ ઓફ થઈ ગયા પછી મારી બાને મને એવું હતું કે મારી બાની પાછળ આપણે જેટલા પિતૃઓ છે એ પિતૃઓની પાછળ આપણે શિવકથા કરાવી બધા કે ભાગવત પણ શિવકથા કે ભાગવત એક જ છે ભગવાન તો એક જ છે એટલે શિવકથા ત્યારથી મને પ્રેરણા આવી કે ભાઈ આપણે શિવકથા બિહાડવી એવી પ્રેરણા ભગવાન શ્રી રામે પણ લંકા ઉપર વિજય પ્રાપ્ત કરવા અને રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગ ની પૂજા કરી હતી શનિદેવે પણ સૂર્ય કરતા વધારે શક્તિ મેળવવા માટે કાશીમાં પાર્થિવ શિવલિંગ બનાવીને ભગવાન મહાદેવની પૂજા કરી હતી શિવ મહાપુરાણ પ્રમાણે પાર્થિવ પૂજનથી ધન ધાન્ય આરોગ્ય અને પુત્ર પ્રાપ્તિ થાય છે ત્યાં જ માનસિક અને શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળી જાય છે શ્રાવણ માસની અંદર અનેક શિવભક્ત છો આપણે શિવકથા પણ તમે બેસાડી હતી તો આટલી ભક્તિ કર્યા બાદ આ ભક્તિનું જે પરિણામ મળવું જોઈએ તે પરિણામ આપને અત્યાર સુધી મળ્યું આ પરિણામ તો ભગવાનની પૂજા અર્ચના ઉપાસના અને એટલું મનથી ભગવાનની માનતા હોઈએ આપણે અને એની ઉપર શ્રદ્ધા રાખીને બેઠા હોય તો કામ કેમ ન થાય 10 વાગ્યા સુધી આ પૂજા વિધિ કરું છું તો એ જઈને કામ ચલાવે છે નકર તો 8 વાગ્યા અમારો ધંધો છે કોન્ટ્રાક્ટરનો બરાબર તો 8 વાગ્યામાં જવું પડે કારીગર મજૂરોના અંતેન કામે લગાડો બરાબર તે છતાંય તે બધું ચાલે છે આખો મહિનો 10 વાગ્યા જાવ તોય ચાલે છે તો એ જ પૂરું કરે છે ને બધું અને એ જ ભગવાન જ બધું ભેગું કરે છે ને તો ભગવાનની એટલી કૃપા છે આપણી ઉપર કે રેડરૂ કામ ચાલે બીજા નંબરમાં કામ ચાલ્યા કરે ગોઠવાઈ જાય કોઈ તકલીફ નથી પડતી બીજું કામ કોઈ દિવસે સ્થિગ જ નથી થયું ચાલુ ને ચાલુ આપણે ભોળાનાથની કૃપા અને મા કાળીની દયા તે ચાલ્યા જ કરે છે કોઈ એની કૃપા છે આપણી ઉપર પૂરેપૂરી જ્યારથી સુવા પૂજા કરીએ ત્યારથી આ પૂજા આપ અત્યારે કરી રહ્યા છો અને હજી આવનારા સમયની અંદર ક્યાં સુધી આ પૂજા કરવાની આપની ઈચ્છા છે અને મહાદેવના ભક્ત છો તો હજી દેશની અંદર જે 12 જ્યોતિર્લિંગ છે તેમાંના આપ જ્યોતિર્લિંગની અંદર આપ દર્શન પણ કરી આવ્યા ચૂક્યા છો એ ભોલેના આપ ભક્ત છો તો એવી કોઈ ઈચ્છા કે હજી ભોલાના દરબાર સુધી તમારે જવું હોય એવું કોઈ ના આમાં તો શું છે કે ચારધામની જાત્રા તો હું જાતે કરી આવ્યો છું પણ પોતાની ગાડી લઈ અને જે અમુક માણસો
जे स्थिति मळी होय अने ना जई शकता होय एवा लोकोने लईने लग्जरी लईने 42 માણસો 40 માણસો એવી રીતે લઈને હું યાત્રા કરી આવ્યો છું. સ્પેશિયલ હું એકલો જ ગયો એવું નથી હોતું, પણ બધાએ જે મેં કીધું એમ કે ભાઈ કોઈ સાધારણ માણસો હોય, કોઈને સંતાન ના હોય, એવા લોકો સંતાન ના હોય ને એને શું છે મૂડી ઘણી હોય પણ સંતાન ના હોય એટલે એને એમ થાય પાછળ માયા મૂડી આપણે રાખવી પડે. મરણ મૂડી કહેવાય અમારે કાઠિયાવાડની, કે મરણ મૂડી રાખવી પડે તો એના હિસાબે એ લોકો જઈ ના શકે. તો એના હિસાબે એવા લોકોને તો મેં ફ્રીમાં ચારધામની યાત્રા 12 જ્યોતિષલિંગ અને ચારો ધામ પાડના અને બધે જમવા રહેવા અને લક્ઝરી ભાડા સાથે ફ્રીમાં અમે યાત્રા કરાવી છે. અને હું પણ બે વખત લક્ઝરી લઈ અને બધે સ્પેશિયલ મારી પોતાને ભાડે લક્ઝરી કરી અને બધાને યાત્રા કરાવી છે. સ્પેશિયલ હું એકલો જીવન યાત્રા કરી આવ્યો એવું નથી. પાર્થિવ પૂજનથી અકાળ મૃત્યુનો ભય સમાપ્ત થાય છે. શિવજીની આરાધના માટે પાર્થિવ પૂજન બધા લોકો કરી શકે છે, પછી તે પુરુષ હોય કે મહિલા. શિવ કલ્યાણકારી છે આ વાત બધા જ જાણે છે. જે પાર્થિવ શિવલિંગ બનાવીને વિધિવત પૂજન અર્ચન કરે છે તે 10,000 કલ્પ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. શિવ મહાપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે પાર્થિવ પૂજન બધા જ દુઃખોને દૂર કરીને બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો દરરોજ પાર્થિવ પૂજન કરવામાં આવે તો આ લોક તથા પરલોકમાં પણ અખંડ શિવ ભક્તિ મળે છે. પૂજન કરતા પહેલા પાર્થિવ લિંગનું નિર્માણ કરવું જોઈએ. તેના માટે માટી, ગાયનું ગોબર, ગોળ, માખણ અને ભસ્મ મિક્સ કરીને શિવલિંગ બનાવો. શિવલિંગ નિર્માણમાં આ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ 12 આંગળીઓથી ઊંચું હોવું જોઈએ નહીં. 12 આંગળીથી ઊંચું શિવલિંગ હશે તો પૂજનનું પુણ્ય ફળ મળતું નથી. મનોકામના પૂર્તિ માટે શિવલિંગ પર પ્રસાદ ચડાવવું જોઈએ. આ વાતનું ધ્યાન રાખો કે જે પ્રસાદ શિવલિંગને સ્પર્શ કરી જાય તેને ગ્રહણ કરવું જોઈએ નહીં. તો સવારમાં 5:30 વાગે ઉઠું, નાહી ધોઈ પછી ફૂલ લઈ આવું. ફૂલ લાવીને પછી મારે ઘર મંદિર છે ત્યાં ઘર મંદિરે દરરોજની જેમ રીતે પૂજા કરીએ એ રીતે પૂજા કરું, આરતી કરું. પછી ત્યાંથી અહીંયા બિલીપત્ર છે મારે ઘેર આંગણે, એ બિલીપત્રના બિલીવૃક્ષની નીચે બેસી અને બિલવૃક્ષની નીચે બેસી શિવલિંગ બનાવું. શિવલિંગ બનાવીને પછી એને જે કંઈ અભિષેક કરું, જળનો અભિષેક, પહેલાં સ્નાન કરાવીએ, પછી પંચામૃતનો અભિષેક, પછી દૂધનો અભિષેક, પછી ચોખ્ખા જળથી ગંગા જળને જે હું ગયો હતો કૈલાસ માનસરોવર, તો કૈલાસ માનસરોવરથી જે જળ લાવ્યો છે ને એનું જળ ભેગું કરી અને ગંગા જળને બધું ભેગું કરી અને અભિષેક કરું છું. અને એ અભિષેક કર્યા પછી જે કાંઈ યથાશક્તિ 51, 160 કોઈ નિયમ નથી પણ મૂળ 50 ઉપર ખરા એમ એટલા બિલીપત્ર ચડાવી દઈએ બિલીપત્ર. અને બિલીપત્ર ચડાવ્યા પછી એને પૂજા આરતી ફૂલ હાર અને પછી દરરોજના ક્રમ પ્રમાણે કામ કરીએ. પાર્થિવ લિંગની પૂજા બાદ તેના વિસર્જન પણ અનેરું મહત્વ રહેલું છે. વિસર્જન અંગે નારણભાઈ જણાવે છે કે સાંજે પાર્થિવ લિંગની વિધિવત પૂજા કરી વિસર્જન કરવામાં આવે છે. સાંજના સમયે પાર્થિવ લિંગને ધૂપ અર્પણ કરી લિંગની આરતી કરવામાં આવે છે. ત્યારબાદ શિવની આરાધના કરી વિસર્જન કરવામાં આવે છે.
संसार सारं भुजगे सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं શિવ કથાની પ્રેરણા જાગી ત્યારબાદ આપ પૂજા કરો છો શ્રાવણ માસ દરમિયાન છેલ્લા 3 વર્ષથી આ પૂજા કરો છો નિત્યક્રમ પ્રમાણે 5:30 થી શરૂઆત કરીને 10 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલે છે અને સાંજે પછી એક વિસર્જનનો જે કાર્યક્રમ હોય છે તો શિવલિંગ આપ જ્યારથી બનાવો છો ત્યારથી વિસર્જન સુધીનો જે કાર્યક્રમ છે વિસર્જન સુધીની જે પૂજા છે તે પૂજાવિધિ કઈ રીતે આપ કરો છો એ રીતે કે જે અમે પહેલા તમને કીધું ને એવી રીતે પૂજા કરી અને પછી સાંજે આરતી કરવાની પહેલાં તો ઘેરે મારે પોતાના લાકડાથી ને દેતવા પાડી અને દેતવાની અંદર ધૂપ કરી સાંજે ભોળાનાથને ધૂપ આરતી કરી અને પછી સ્તુતિ કરી અને પછી ભોળાનાથને કહીએ કે હે ભોળાનાથ, અમે કોઈ સેવા પૂંજા જાણતા નથી, કોઈ વિધિ વિધાન જાણતા નથી, અમારેથી જે થાય એ અમે પૂંજા વિધિ કરીએ છીએ, તો અમારી જે કાંઈ સેવા પૂંજા માની અને અમને નારણભાઈ છેલ્લા 3 વર્ષથી શિવ ભક્તિમાં ડૂબેલા છે ત્યારે આ ભક્તિનો લાવો એકલા નારણભાઈ લે તેવું નથી, આજુબાજુના લોકો પણ આ ભક્તિમાં સહભાગી બને છે. નારણભાઈના ઘરના લોકો તેમજ તેમના પડોશીઓ પણ નિત્ય પૂજા પાઠ તેમજ દર્શન કરવા આવે છે. લગભગ છેલ્લા 3 વર્ષથી પાર્થિવ શિવલિંગનું એ પૂજન કરતા હોય છે અને એ સમયે અમે પણ હાજર રહીએ છીએ અને બહુ ખુશી આનંદ અનુભવીએ છીએ કે અમને પણ એનો લાભ મળે છે અને અમને એ પૂજા અર્ચના ભોળાનાથની જે શિવ શક્તિ ભક્તિ કરીએ છીએ એનાથી અમને બહુ મોટો લાભ થાય છે અને અમે સુખી છીએ એમ અને આનંદ થાય છે કે અમે એમનો જે ફળ છે અમે ભોગવી રહ્યા છીએ અને બહુ બહુ ધન્ય છીએ કે એનો લાભ મળે છે. અહીંયા શિવજીનો મહિમા બહુ જ અનેરો છે અને પાર્થિવ શિવલિંગ પોતે નારાયણ દાદા બનાવે છે અને એમનો અમે ખૂબ લાવ લઈએ છીએ અને એ દર્શન કરવાથી અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને અમારા આત્માને ખૂબ ખૂબ શાંતિ મળે છે. જય ભોળેનાથ, જય ભોળાનાથ. શ્રાવણ માસ અત્યારે ચાલે છે એટલા માટે અમે દરરોજ દર્શન કરવા આવીએ છીએ, પૂજા કરીએ છીએ અને મહાદેવજીનો બહુ મોટો મહિમા છે અને શ્રાવણ માસમાં મહાદેવનું ખૂબ મહત્ત્વ છે અને દેવોના દેવ મહાદેવ પણ કહેવાય છે એટલા માટે મહાદેવજીને કોટી કોટી વંદન. શ્રાવણ માસ શિવશંકર ભોળાનાથની ઉપાસના અને આરાધનાનું પર્વ છે. આ માસમાં ભક્તજનો અનેક રીતે શિવજીની ઉપાસના કરે છે. સવાર સાંજ શિવ મંદિરોમાં ભક્તો દ્વારા જળાભિષેક, દુગ્ધાભિષેક, ચંદનાભિષેક સહિત અનેક પ્રકારના અભિષેક કરીને ભગવાન ભોળાનાથને રિઝવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના પ્રારંભથી શિવાલયોમાં ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભક્તો શિવાલયોમાં ઉમટી પડે છે. ત્યારે હિંમતનગરના નારણભાઈએ પોતાના ઘરની જ શિવાલય બનાવી એક અનોખી ભક્તિનું ઉમદા ઉદાહરણ ઉભું કર્યું છે. બ્યુરો રિપોર્ટ, બુલેટિન ઇન્ડિયા. તો બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. અને કેટલાક સમાચારો માટે આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા. ખોજ સત્યની, ભરોસો ગુજરાતનો.